હિંમતનગર શામળાજી હાઈવે પર અગિયોલ પાસે કારનું ટાયર ફાટતા કાર રોંગ સાઈડ જતા ટ્રક સાથે ટકરાતા ઘટના સ્થળે 3ના મોત થયા તો અન્ય 2 લોકો ઘાયલ થતા સારવાર અર્થે ખસેડાયા. હિંમતનગર શામળાજી હાઈવે પર અગિયોલ પાસે કારનું ટાયર ફાટતા કાર રોંગ સાઈડ જતા ટ્રક સાથે ટકરાતા ઘટના સ્થળે 3ના મોત થયા ત્યારે અન્ય 2 લોકો ઘાયલ થતા સારવાર અર્થે ખસેડાયા, જેમાં હિંમતનગર શામળાજી રોડ પર મારુતિ સ્વિફ્ટ કારનું ટાયર ફાડતા કાર રોંગ સાઈડ પર આવીને ટ્રક સાથે ટકરાઈ હતી અને કાર 40 ફૂટ ટ્રક સાથે ઘસેડાઈ હતી, જેમાં 4 મુસાફરો પૈકી 1 મહિલા સહિત 3ના ઘટના સ્થળે મોત થયા હતા, તો 1 કાર સવાર અને ટ્રક ચાલકને ગંભીર ઇજાઓ થતા સારવાર અર્થે હિંમતનગર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ આ અકસ્માતમાં એટલો ગમખ્વાર હતો કે મૃતકોની લાશને કાઢતા 2 કલાકથી પણ વધુનો સમય લાગ્યો હતો અને કારના આગળના ભાગમાં ઘૂસી જતા કાર બહાર કાઢવા ક્રેન બોલાવી પડી હતી, તો આ અકસ્માતને લઈને 4-5 કિલોમીટર સુધી ટ્રાફિકની લાંબી લાઈનો લાગી હતી, ત્યારે માંડ ગાંભોઈ પોલીસે આવી ટ્રાફિક ખુલ્લો કર્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અમને મેસેજ મળેલ કે કાકરોલ પાસે એક્સિડન્ટ થયેલ છે કાર અને ટ્રક વચ્ચે, અને અમે તાત્કાલિક સ્થળ પર આવી તપાસ કરતા યુજીએસએલ ટ્રક ની સાથે મારુતિ સ્વિફ્ટ ગાડીનો એક્સિડન્ટ થયેલ અને સ્થળ પર જ 3 ઈસમોના મરણ ગયેલ છે અને 2 ઈસમોને ઈજા થતા તેઓને સિવિલ હોસ્પિટલ હિંમતનગર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક ને ક્લિયર કરવાની કાર્યવાહી ચાલુ છે. હાર્દિક પટેલ, KTV ન્યૂઝ, ગુજરાતી.